सदानंदाम्बोधिः स्मितरुचिर्पूर्णेन्दुवदन प्रफुल्लाम्भोजन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयति स हि नारायणमुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिरनाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्रीस्वामिनारायण भगवाननी जय श्रीहरिकृष्ण महाराजनी जय श्री घनश्याम महाराज नी जय बधाई भक्तों ने हेती जय स्वामीनारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्रम सागर ग्रंथनी अंदर पूर्व दशमो ने तरंग ओगनीश एमां छेल्ले कथा लखे छे भगवान श्रीहरि भाडेर ने विषे छे भाडेर ना जे हरिभक्तो छे ने भगवान नु स्वागत कर्युं छे अने महाराजे भाडेर में जयरे मेघपुर थी अमरसिंह भाई भाट आया त्यारे महाराज एमने बात करी छे कि अमारे छ महीना सुधी ब्राह्मणोनी चौरासी करवी छे पण तमे जो अमने वचन आपो कि तमे बधी शांति रखावशो तो वांधो नथी कारण के अमने एवी खबर छे कि सारू काम अमे करवा जशुं तो वेरी लोको एमां विघन करशे अने अमारी चौरासी बगाड़शे अमे पुण्य कार्य माटे आ काम करीए छे अमे पहलेथी पूछी लईए छे कि आमां विघन आववानुं होय तो अमारे काम करवुं नथी जो तमे जवाबदारी लेता हो तो अमे आ काम करिए त्यारे अमरसिंह भाट एमने जवाबदारी लीधी छे अने पछी महाराजे कह्युं तो अमे मेघपुर आवशुं अने त्यारे अमरसिंह भाट ने बधाए पर्वत भाई आदिक ने बधाईने महाराजे जमाड्या छे अने पछी महाराज हवे जमाडीने बैठा छे महाराज के तमे कहो त्यारे तैयार अमरसिंह भाट के तमे कहो त्यारे तैयार आवुं के छे त्यांथी आगळ स्वामी लखे छे मुक्त मुनि उत्तम राजा ने कथा संभळावे छे दसमुपुर तरंग वीस दो घड़ी दीन रहे जब श्री हरि भय उतियार वैशाख वद पड़वा के दिन चले तब धर्म कुमार वाग जी भाई संग चले चले ओ गोकुल दास आए मेघपुर गाम यति पुरजन भय हुलास आए मेघपुर गाम यति पुरजन भय हुलास जारे दिवस बे घड़ी बाकी हतो त्यारे धर्मकुमार श्रीहरि तैयार थया वैशाख वदी पड़वाने दिवस भाडेर थी चाल्या दरबार वागजी भाई अने वैरागी गोकुलदास बन्ने श्रीहरिनी साथे चाल्या ज्यारे सौ मेघपुर आव्या त्यारे गामवासी लोकोने घणो ज आनंद थयो अने गामना लोको हाथमां फूलहार श्रीफळ लईने सामे आव्या बधा फूलहार श्रीहरिने पहेराव्या सौ आवीने पगमा पड़ा श्रीफळनी चरणों में भेट धरी ढोल त्रासा वगैरह वाजिंत्र मगाव्या हता एटले तेओ उमंग भेर वगाड़वा लाग्या गाम में जे वैराग्यो रहता हता तेओ श्रीहरि आवे छे एवी खबर सांभळीने तत्काल बहार गाम भागी गया गामना जे वैराग्यो हता ने भगवानना समाचार सांभळतानी साथे भाग्या जीवने घणी वखत कल्याण नजीक आवे तो जीव कल्याण थी
દૂર ભાગે, મોક્ષ નજીક આવે તો મોક્ષથી દૂર ભાગે, બહારગામ ભાગી ગયા. એમના મનમાં અભાવની જ્વાળા સળગતી હતી. ભગવાન કોઈનું ભૂંડું કરવા આવ્યા હતા? ના, ભગવાન કોઈનું ખરાબ કરવા નથી આવ્યા. મેઘપુર ગામમાં ભગવાનને તો બધાય બ્રાહ્મણોને જમાડવા છે, જમાડીને પાછી દક્ષિણાઓ દેવી છે. અને બ્રાહ્મણોને જમાડે ને વૈરાગ્યોને જમાડે. મહારાજને કોઈને ગામની બહાર કાઢવા નથી, મહારાજને કોઈનું ખરાબ કરવું નથી, છતાં પણ દ્વેષના કારણે અમુક વૈરાગ્યો એનાથી જોવાતું નહોતું, સહેવાતું નહોતું, એટલે ભાગી ગયા. કારણ કે પેલા અમરસિંહ ભાટ હતા ને, એમને બોલાવેલા હતા ને બધાને, એટલે એની સામે તો કોઈને માથું ઉપાડે એવું હતું નહીં. બારોટથી આ બધા બીતા, એટલે એનાથી એની સામે કાંઈ થાય નહીં. અને શ્રીજી મહારાજનો જય જયકાર થાય એ સહેવાય નહીં, એના કરતાં કે આપણે જોવું જ નથી, તે ભાગી ગયા. ઓર ગરીબ વિત રાગી જો હરિ મંદિર મે રહેવું સોવું, સો હરિ સન મુખ આવત બયેવો, સો હરિ સન મુખ આવત બયેવો, ચરણ કમલ હરિ કે પરેવું, ચરણ કમલ હરિ કે પરેવું. જે માથાકૂટિયા વૈરાગ્યો હતા ને એ બધા ભાગી ગયા, પણ બીજા જે ગરીબ વૈરાગ્યો હતા, ગરીબ વૈરાગ્યો એટલે સ્વભાવથી ગરીબ હતા. કોઈ પણ સમાજ હોય, સત્સંગ સમાજ હોય, સંત સમાજ હોય, તમારો પરિવારનો સમાજ હોય, કુટુંબનો સમાજ હોય, દેશનો સમાજ હોય, રાજ્યનો સમાજ હોય, ત્યાં આગળ ઘણા બધા કેટલાક માથા ભારે થતો હોય અને કેટલાક બહુ ગરીબ સ્વભાવના હોય, બહુ ગરીબ સ્વભાવના હોય. એમાં વૈરાગ્યો જે હતા એની અંદર ઘણા વૈરાગ્યો ગરીબ સ્વભાવના હતા, હોય છે એવા, એવું જરૂરી નથી કે ના હોય. હમણાં જ હું લોયામાં હતો ત્યારે એક સંન્યાસી સાધુ, કોઈ એના મઠ કે આશ્રમ ના હતા, પણ એ પોતે ભારતનું પરિભ્રમણ કરવા નીકળ્યા હતા. એ લોકોની દીક્ષા પદ્ધતિમાં એ રીત હશે. ભારતનું પરિભ્રમણ કરવા નીકળ્યા એટલે અલગ અલગ રાજ્યોમાં ફરતા ફરતા એ પોતે રાણપુર પહોંચેલા ગુજરાતમાં. અને રાણપુરની અંદર એમને પૂછ્યું કે આટલામાં કોઈ મોટું તીર્થ સ્થાન ખરું? ત્યારે કોઈએ કીધું લોયા છે, બાકી તો લોયા નકશા મળે ક્યાં એને. એટલે ચાલતા ચાલતા પગપાળા જ ચાલે લોયા આવ્યા. લોયાની અંદર આવ્યા એટલે રામજી મંદિર છે લોયાની અંદર, ત્યાં આગળ ઉતર્યા. ત્યાં દરબારોને બધાને વાત કરી હશે કે હું આવી રીતે આવ્યો છું, રાતવાસો ત્યાં કર્યો. એટલે દરબારોએ કહેવડાવ્યું કે અહીં મંદિરની અંદર નજીક સાધુ રહે છે, તમારે જમવાની વ્યવસ્થા ત્યાં કરીએ, અને જો તમારે જમવું હોય તો અમે ઘરેથી લાવીએ. એટલે સાધુએ કીધું કે હું તો ત્યાં જો સાધુઓ હોય તો હું ત્યાં જમીશ. આપણે ત્યાં આવ્યા, જમ્યા, સાંજે પછી બેઠા હતા એ, હું એમની હારે બેઠો. બહુ યુવાન, લગભગ એની ઉંમર 37-38 વર્ષ હશે, એથી વધારે ઉંમર નહીં હોય. વાતચીત કરતો હતો હું એની સાથે. પછી વાતચીત કરતાં ખબર પડી મને કે આ સાચા વ્યક્તિ છે, ખોટા નથી. બાકી ઘણા એવા પગપાળાના નામે બીજું બધું ધોંગ ધતિંગ ઘણું હોય આ કળિયુગમાં, પણ એવું એમાં કાંઈ નહોતું. પછી બીજે દિવસ એકાદશી હતી એટલે મેં કીધું હવે તમે સવારે, તો કે બસ હું ત્યાં હેડપંપ કે ક્યાંક પાણી ગોતી નહીં લઈશ, અને ભાઈ સવારમાં 8 વાગે તમારે નીકળવું છે. હું કોઈ પણ ગામમાં જઉં ત્યાં હું દિવસ આથમતા પહેલાં પહોંચી જઉં છું, કે દિવસ આથમે ને એની પહેલાં, કારણ કે લોકોને મારી પર કોઈ શંકા કુશંકા ના થાય, આખા ગામને ખબર હોય કે હું આવી ગયો છું. મેં એને પૂછ્યું તમે કયા કયા રાજ્યમાં જઈને આવ્યા છે, એટલે મને રાજ્ય ગણાવ્યા કે હું આ રાજ્યમાં થઈને ગુજરાતમાં આવ્યો છું, હજુ મારે આટલા 2-3 રાજ્યો બાકી છે. તો મેં કીધું તમે અલગ અલગ રાજ્યોમાં જાઓ છો, ત્યાં તમને જમવાનું કંઈ બીમાર પડો? તો કે બીમારી તો લગભગ બહુ આવતી નથી, અને ભોજનનો પ્રોબ્લેમ બધે થાય કે અલગ અલગ હોય. આ ગુજરાતમાં કે ખબર નહીં, મને પહેલાં એમ હતું કે તેલ વધારે પડી જતું હશે માતાઓથી,
શાકમાં તેલ નમી જતું હશે, પણ પછી જેમ જેમ ગુજરાતમાં ફર્યો એમ ખબર પડી કે ગુજરાતમાં તો શાકમાં તેલ જ જાજુ નાખે છે. કંઈ આપણા રસોડે જમ્યા હોય ત્યાં, ત્યાંય એવું હોય. પછી બધી વાત કરી, પછી મને એને એક વાત કરી. મેં કીધું તમને બહુ ભગવાનનો આશરો દ્રઢ કહેવાય, તમારે જો રૂપિયા ખરા, તો કે ના રૂપિયા નથી, કાંઈ નથી. ફોન રાખો છો, તો કે ફોન રાખીએ તો ઉપાધિ કેટલી થાય, ફોનય નથી રાખતો. મને ગુણ આવ્યો ખરેખર, અને એની વાણીમાં ખબર પડતી કે આ સાચા વ્યક્તિ છે. મેં કીધું તમને કોઈ ગામમાં ક્યારે કોઈ મારવા માટે ના કરે કે આ ખોટો વ્યક્તિ આવે? તો કે એવું થયું છે, ઓરિસ્સા બાજુ એવું થયું છે કે છોકરાઓ ઉપાડી જતા હતા ચોર લોકો, અને એ બહુ પ્રથા ચાલી. તો હું એક ગામમાં ગયો, 10 જણે મને ઘેરી લીધો હતો, કે એવું પણ થયું હતું. તો મેં કીધું તમને પછી આવું પગપાળા ચાલો એના કરતાં કોઈ આશ્રમમાં રહીને ભજન કરતા હોય તો? એટલે એને તો એ સાધના હોય, એટલે કે સ્વામીજી યહી તો સાધના હે કે મેરી, આ જ સાધના છે ને, કે માન અપમાન વચ્ચે સહન કરવું. મેં કીધું બરાબર છે. પછી મેં કીધું તમને ભગવાનનો બહુ દ્રઢ આશરો કહેવાય કે તમે આવી રીતે કોઈ પણ જાતના આશરા વિના નથી, રૂપિયા રાખતા નથી, ઓળખાણ નથી, ફોન, અજાણ્યા માણસોની વચ્ચે રહેવાનું, ખાવાનું પીવાનું, એનું આપેલું ખાવાનું, તો તમને ભગવાનનો બહુ દ્રઢ આશરો કહેવાય. ત્યારે એને મને બે હાથ જોડીને કીધું, મને કે સ્વામીજી તમારા ઇષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને તમે પ્રાર્થના કરજો કે મારો આશરો પાકો થાય, કારણ કે હું ભલે તમને લાગું છું કે પાકા આશરાવાળો છું, મને એનું કયું વાક્ય સ્પર્શી ગયું. એને એમ કીધું કે તમને ભલે લાગે કે હું પાકા આશરાવાળો છું, કારણ કે મારી જોડે કશું છે નહીં અને હું જઉં છું એટલે તમને એમ લાગે, પણ મને છે ને તમારા જેવા કોઈ સંતો મહાત્માઓ જોઉં કે કોઈ સારા વ્યક્તિ જોઉં ને કોઈ ગામમાં, તો મને અંદરથી એવો સંકલ્પ થાય છે કે આ મને ચોક્કસ કંઈક જમવાનું આપશે, અથવા તો આ મને ચોક્કસ આશરો આપશે, એટલો મને હજુ રામ પર ભરોસો ઓછો છે. કેટલી એની સાધના, કેટલી ઊંડી એની વિચારધારા કહેવાય કે હું કોઈ સારા વ્યક્તિને જોઉં છું તો મને એમ થાય છે કે આ ગામમાં મને આ તો ગોદડું આપશે જ, આ મને ઓઢવાનું આપશે જ, આ મને જમવાનું આપશે, એવું મને ભગવાન સિવાય બીજા વ્યક્તિ પ્રત્યેનો સંકલ્પ થાય છે. આટલી મારી આશરામાં ખામી છે, તમે ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરજો કે મારી આ ખામી ટાળે. મને એના એ વાક્ય એટલું બધું સ્પર્શી ગયું હૃદયમાં કે આ સાચા સાધક છે. એને જે પંથ મળ્યો છે, જે સંપ્રદાય, જે ગુરુ મળ્યા છે, જે દીક્ષા મળી છે, એની રીતે જે ચાલે છે એ એની રીતે બરાબર છે, પણ એની પાસે હૃદયને વિશે ભગવાનનો આશરો પાકું કરવાનો વિચાર કેટલો સોલિડ હતો, જબરો સોલિડ કહેવાય ને, કે જ્યાં સુધી સારા વ્યક્તિને જોઈને મને એના પ્રત્યે એમ થાય છે કે આ મને કંઈક આપશે, આ મને ચોક્કસ સાચવશે, એનો અર્થ જ એ છે કે મને હજુ ભગવાન ઉપર એટલો આશરો પાકો નથી થયો. મને કે એટલા ટકા ખૂટે છે, હજુ એટલા ટકા ખૂટે છે, એ મારી આ પગપાળા સાધના પૂરી થાય ને ત્યાં મને ભગવાનનો આશરો પાકો થઈ જાય ને, એવી પ્રાર્થનાના આશીર્વાદ તમે બધાય સાધુઓ આપજો. કે સાધુ જ હતા. પછી બીજે દિવસે સવારમાં મેં એમણે નાસ્તો બાંધ્યો. મેં કીધું સવારે તમે અહીં સ્નાન કરવા આવજો આપણા આશ્રમમાં. એટલે સવાર રામજી મંદિર સૂઈ ગયા, રાત્રે સવારમાં પાછા સ્નાન કરવા આવ્યા. મને કહે કે અહીં તો અંધારું હોય ને હું સવારમાં આવું તો કોઈ પ્રોબ્લેમ નહીં તમારે કોઈ નહીં. પછી ના ના તમે 5:30 આવજો, અમે બધા જાગી ગયેલા હોઈએ. આવ્યા, સ્નાન કર્યું, પછી એ નીકળતા હતા. મેં મને તમે મળીને નીકળજો. એટલે મેં કીધું એને હારે બાંધી દઉં તો એને કોઈક જગ્યાએ ચાલે. મેં હારે એને કોથળીઓ બાંધી દીધી ને, મને કે સ્વામીજી ઇતના વજન લેકે કહાં જાઉંગા, કે આટલું બધું વજન લઈને હું ક્યાં જઈશ. મેં કીધું આ તો થોડુંક જ છે. મને કે આ તો જે પગપાળા ચાલે ને એને જ ખબર પડે કે આનું વજન શું હોય. એટલે મને વધારે ગુણ આવ્યો કે આને આગળ જતાં મારી આગલી ટંકનું શું થશે એની પણ ચિંતા નથી. છતાં પણ એવું કે છે મારા આશરાની અંદર હજુ કાચપ છે. એને ભગવાન સ્વામિનારાયણનો યોગ નહોતો, કંઈક પૂર્વનું એવું પુણ્ય હશે કે જેના કારણે ભગવાન સ્વામિનારાયણના દર્શનથી અમે સંતો સાંજે ચેષ્ટા બોલતા હતા, ધૂન બોલતા હતા, એ જ ટાઈમે એમની એન્ટ્રી આશ્રમમાં થઈ. એટલે એને બધી ક્રિયા આપણી જોઈ બહુ રાજી થયા કે આવી રીતે સાધુ મહાત્માઓ રહે છે, આ કયો સંપ્રદાય છે, બધું સંપ્રદાય વિશે જાણ્યું. પણ મને એનો મોટા મોટો ગુણ એ આવી ગયો કે એને આશરો જ્યારે એક વાત મને જે કરીને કે મને હજુ ભગવાન ઉપર આટલું મને કાચપ છે, ત્યારે લાગ્યું કે આ કેટલો જાગતો સાધક છે. એને ભગવાન સ્વામિનારાયણનો યોગ નથી પણ જાગતો સાધક છે. એમ વૈરાગ્ય હોય,
કોઈ પણ સંપ્રદાયની અંદર કોઈ પણ સંપ્રદાય કોઈ પણ ઈષ્ટદેવને ભજવાવાળો હોય પણ ત્યાં મુમુક્ષુઓ તો હોય છે, મુમુક્ષુઓ હોય છે. આપણે આ ચર્ચમાં જઈએ ત્યાં પણ બધા જે આવતા હોય કેટલા બધા મુમુક્ષુઓ હોય, એને જાણવાની કેટલી ઈચ્છા હોય. પ્રભુપાદ સ્વામી પોતે ક્યારે હરે રામ હરે કૃષ્ણને પ્રવર્તાવી શક્યા હશે? જે લોકોને હરે રામ હરે કૃષ્ણ એની ખબર જ નહોતી, જેને વેદોની ખબર જ નહોતી, એમાં મુમુક્ષુતા છે. જીવ પ્રાણી માત્રમાં ક્યાંક ને ક્યાંક એવા દૈવી જીવો પડ્યા છે જેમાં મુમુક્ષુતા અપાર હોય. એમ શ્રીજી મહારાજ ગયા તો કેટલાક વૈરાગ્યો ભાગી ગયા, એમાં આસુરભાવ જ હતો, એનાથી સહન થતું નહોતું. મહારાજનું ખાવામાં એને બીક લાગતી હતી કે આનું ખાઈએ ને તોય બુદ્ધિ ફરી જાય, બોલો આનું જમીએ ને તોય બુદ્ધિ ફરી જાય. એક ભાઈ અહીંયા આવ્યા હતા વર્ષો પહેલાં, તો મેં એમને પ્રસાદનું પેકેટ આપ્યું. આમ બહુ વિરોધ કરે પણ આમ ખબર ના પડે ગણાને કે જ્ઞાન છે કે અજ્ઞાન છે, તે પ્રસાદનું પેકેટ દીધું. મને કે ના ના તમારો પ્રસાદ ના જમાય, બુદ્ધિ ફરી જાય. કે એ કીધું ભગત શું બુદ્ધિ ફરી જાય? તો કે નહીં, તમે જેવું બધું વિચારો ને તમે જે વિચારતો ને એવા વિચાર અમારા થઈ જાય. કે પ્રસાદનું પેકેટ ના લીધું હાથમાં, બોલો એવું થાય. કઈ પ્રકારનો વિચાર કયા વ્યક્તિને હોય, પાછો થાળ કરાયો પણ પ્રસાદ ના લીધો, પ્રસાદ ના લેવાય કે તમારો? એટલે એવી રીતે નહીં પ્રસાદ નથી જોતો, પણ પ્રસાદ લેવાય નહીં કે તમારો પ્રસાદ જમીએ ને તો વિચારો તમારે જેવા થઈ જાય, તમે જેવી રીતે વિચારતા હો ને એવા વિચાર અમારા થઈ જાય. એ સ્વતંત્ર વિચારધારા છે, બધા સ્વતંત્ર વિચારવાળા છે, ડાયરેક્ટ ડાયલવાળા છે. એટલે મને એમ કીધું. પણ મારો કહેવાનો અર્થ કે ઘણા લોકો ભગવાન સ્વામિનારાયણ પોતે ગયા છે તો એ આ વૈરાગ્યો ભાગ્યા, પણ એમાં જે ગરીબ સ્વભાવના હતા એ બધાએ શ્રીહરિ આવે છે એવી ખબર સાંભળીને તત્કાર, બીજા જે ગરીબ વૈરાગ્યો હતા તેઓ તો ભગવાનના મંદિરમાં જ રહ્યા અને તેઓ શ્રીહરિની સન્મુખ આવીને ચરણ કમળમાં નમી પડ્યા. શ્રીહરિ જ્યારે મેઘપુર ગામમાં આવ્યા ત્યારે સંધ્યા સમય થઈ ગયો હતો. મસાલો કરીને અજવાળું કર્યું હતું. અવિનાશી શ્રીહરિ અશ્વ ઉપર સવાર થયા હતા. સોનેરી વસ્ત્ર અને આભૂષણોથી મનોહર મૂર્તિ શોભી રહી હતી. અશ્વ પર સોનેરી સાજ શણગારથી ભરાઈ ગયો હતો. દર્શન કરનારાનું ચિત્ત તેમાં લોભાઈ જતું હતું. અતિ આશ્ચર્ય જન દેખત હોઈ, એસે ન સમર્થ જમી પર કોઈ, પરસ્પર જન બોલતા હી એસે, પરસ્પર જન બોલતા હી એસે, મૂર્તિ જોવત ચકોર જૂત્યા એસે, મૂર્તિ જોવત ચકોર જ્યુતે છે. દર્શન કરનારા લોકો આશ્ચર્યચકિત થઈ જતા કે ભૂમિ ઉપર આવા કોઈ સમર્થ પ્રતાપી નથી. ચકોર ચંદ્રમાને જુએ તેમ મૂર્તિ સામે જોઈ રહેનારા લોકો પરસ્પર એવું બોલતા હતા. ગામના ભાવિ કરીભક્તો ગુલાલ લઈ આવ્યા, પરસ્પર ઉડાડવા લાગ્યા. અપાર ગુલાલ રંગ ઉડાડીને ધૂમ મચાવી દીધી. પછી શ્રીહરિ જ્યાં ઉતારો તૈયાર કર્યો હતો ત્યાં આવ્યા. મેઘપુરમાં રામાનંદ સ્વામીની જગ્યા હતી. મેઘપુર ગામમાં સદગુરુ રામાનંદ સ્વામીએ સદાવ્રત ચાલુ કરાવેલું. એ સદાવ્રતની જગ્યા જે હતી, પછી શ્રીજી મહારાજ જ્યારે ગાદીએ બેઠા અને પેલા બધા વૈરાગ્યો આવે ને બીજી ધમાલને બધું બહુ કરતા, એટલે મહારાજે સદાવ્રત બંધ કરાવ્યા. પણ એ જગ્યા એવી ને એવી પડેલી, એ જગ્યાએ મહારાજ ઉતર્યા. દરબારોને ઉતરવાની જગ્યા નક્કી કરી હતી ત્યાં તેઓ ઉતર્યા અને પ્રસન્ન થયા. પરજિયા સોની નારાયણભાઈએ રસોઈ કરાવીને સુખધામ શ્રીહરિને જમાડ્યા. વિપ્રો માટે સીધું સામાન એકટો કર્યો હતો. ત્યાં જઈને મહારાજાધિરાજ શ્રીહરિએ બધું જોયું, સીધું તૈયાર કર્યું હતું બ્રાહ્મણોની ચોરાસી કરવા. હરિભક્તોએ આ બધું મહારાજે જોયું અને મહારાજ જોઈને બહુ રાજી થયા. શ્રીહરિ જોઈ સામાન સબ બોલત એસે રહાય, સમાન ખૂટે નહીં કબહુ પૂરણ રખે ભરાય, હમ સાધુ વિન દામ હે હમારે પાસ નહીં દામ, કુબેર ભંડારે ડનાઢ્ય હે સો કરહે સબ કામ. શ્રીજી મહારાજે જોયું બધાએ અનાજ ખડકેલા હતા. મહારાજ કે બધા સીધા સામાનને જોઈને બોલ્યા, સામાન ક્યારેય ખૂટશે નહીં.
જોઈએ તેટલો સંપૂર્ણપણે ભરી રાખ્યો છે. અમે તો ધન વગરના સાધુ છીએ, અમારી પાસે ધન નથી, ઢણાઢ્ય તો કુબેર ભંડારી છે, એ બધું કામ પૂરું કરશે. જે કુબેર ભંડારી છે તે આવીને ધન આપી જશે તેની ચિંતા અમે કરતા નથી. ચિંતા તો ઢણાઢ્યને છે, ચિંતા માત્ર રૂપિયાવાળાને છે. જેને રૂપિયા જાજા છે નહીં એને શું જાજી ચિંતા કરવાની, રોટલો ખાઈને હોઈ જાય, હવાર પડે ત્યાં પાછો કમાવા જાય. પણ જેની પાસે જાજા રૂપિયાના ઢગલા છે એને ચિંતા છે કે આ ઢગલાને સાચવશું કેમ, અને એને જ પ્રોબ્લેમ થાય છે. જે લોકોને આપઘાત કરવાનો ટાઈમ આવે છે ને, એ જાજા રૂપિયાના ઢગલા કરીને બેઠા હોય એને જ આપઘાત કરવાનો ટાઈમ આવે. રેડ પડે તો ચિંતા કોને હોય, જેના ઘરમાં ઢગલો હોય પલંગ નીચે દાટેલો તેને જ ચિંતા હોય ને. જે નોકરીનો ચેક લઈને માંડ માંડ જીવતો હોય એને રેડ પડે કે ગમે એટલું કાળું નાનું ધોળું નાનું કરવા માટેનું થાય, 2000ની નોટ ખોટી કરે કે 1000ની નોટ ખોટી કરે કે બંધ કરે એને શું મતલબ. પણ 500ની ને 1000ની નોટ ખોટી કરે તો જેના ઘરમાં આખી રૂમો ભરેલી હોય, જેના બેંકના લોકરો ભર્યા હોય એને ચિંતા થાય. પણ જેને ભર્યું જ નથી, જેની પાસે ભરવા માટે છે જ નહીં એને શું ચિંતા, રૂપિયા આવે એટલે ચિંતા થાય. તેની ચિંતા અમે કરતા નથી. કોઈ દિવસ ધનમાં સુખ નથી. ધનમાં તો જરૂર પૂરતું ભગવાન આપે ને એટલું સુખ, બાકી વધારે પડતું ધન એટલે ચિંતાનું કારણ બને છે. વધારે પડતું ધન એટલે વેરનું કારણ બને છે. વધારે પડતું ધન એટલે ઝઘડાઓ એનું કારણ બને છે. ભાઈઓ ભાઈઓમાં ઝઘડા ક્યારે થાય છે, જ્યારે જમીનોના ભાવ વધે. બાકી કોઈ ભાઈ એકબીજાને પૂછવાય ના જતો કોણ ખેડે છે ને ક્યાં મૂકી છે, પણ જમીનનો ઝઘડો શરૂ ક્યારે થાય, જમીનના ભાવ ઉચકાય ત્યારે. ત્યાં સુધી જમીનના ઝઘડા નહોતા. જ્યારે ધન આવવાની શરૂઆત થાય બધી જ જગ્યાએ, સત્સંગથી માંડીને સમાજથી માંડીને પરિવાર સુધીના ઝઘડાઓ ધનથી જ છે. ધન જો ન હોય તો ઝઘડો જ ના હોય. ધન જ્યાં આવવાનું શરૂ થયું ત્યાં ઝઘડાનો સ્ત્રોત પણ એટલો જ શરૂ થાય, અને ધન જ્યારે નહોતું ત્યારે કોઈ ઝઘડો ના હોય, કોઈ ઝઘડો ના હોય. મોટા મોટા મંદિરોમાં જ્યાં ધન આવતું હોય ત્યાંના મહંત બધાને થાવું હોય, ત્યાં બધા મહંત થવા તૈયાર થાય કે ન્યા મહંત હોય તો હાલે, પણ જ્યાં આગળ માંડ બાજરો આવતો હોય ત્યાં કોણ મહંત થવા તૈયાર થાય, ત્યાં કોણ કોઠારી થવા તૈયાર થાય, ત્યાં કોઈ કોઠારી થાય નહીં. મોટું હોય ત્યાં બધાને ગમે, બધી જગ્યાએ એમ છે. એટલે ધન છે એ જ અનર્થનું કારણ છે. કરિયાનાની અંદર શ્રીજી મહારાજ વિરાજમાન હતા, કાળુ મકવાના મહારાજના બહુ પાકા ભગત. એને એના ઘરવાળા મહારાજને કે મહારાજ અમે તમારા ભગત થયા પણ કાંઈ અમારે સુખ થયું નહીં. મહારાજ તમારો ભગત થઈએ તો સુખી તો થવા જોઈએ ને. મહારાજ કે આ રોટલો મળે છે શાંતિથી માળા થાય છે, આનાથી વધારે સુખ કયું? તોય કાળું ભગત કે પણ મહારાજ એવું નહીં, કાંઈક આમ હરખું હોય ને બંગલા હોય ને ગાડીઓ હોય તો સુખ, પણ જેટલા બંગલાને ગાડીઓવાળા છે ને કાનમાં જઈને પૂછ્યા હો કે દુઃખ કેટલા છે ભાઈ. બંગલાને ગાડીઓ ઘણાને ત્યાં એટલી બધી છે પણ આખો બંગલો ખાલી પડ્યો હોય, કોઈ ના હોય, બે જણ હોય. અમે વર્ષો પહેલાં, ઘણા વર્ષો થઈ ગયા, 18-19 વર્ષ થઈ ગયા, અમેરિકાની અંદર એવું ઘર જ પછી મેં જોયું નથી. એકવાર જોયું તે જોયું, પછી ફરી વખત એવું ઘર મેં કોઈનું જોયું જ નથી. એવું આમ જંગલની અંદર ઊંડું બનાવેલું ને બહાર આમ તમારે ગેટ ઉપર કોડ ને કોડ નાખે ત્યારે એના ઘરનો ગેટ ખુલે ને ઊંડું જંગલમાં જાઓ ત્યારે એનું ઘર એ જમાનામાં કેટલા મિલિયનનું હશે, અત્યારે તો કેટલોય થઈ ગયો હશે, પણ અંદર તમે જાઓ તો ભેંકાર લાગે. ફ્રૂટ જમવાની પણ ઈચ્છા ના થાય. એ ઘરની અંદર ફ્રૂટ આપણે મોઢામાં મૂકવું હોય ને તોય તમને લાગે કે હું સ્મશાનમાં આવી ગયો છું. અત્યારે આપણને લાગે સ્મશાન ઘાટ ઉપર બેઠા છે એવું ભેંકાર લાગે, કારણ કે ઘરની અંદર ના ભક્તિ હોય ના ભજન હોય. ત્યાં આગળ એ ઘર સ્મશાન તુલ્ય ગમે એટલું મોટું હોય તોય લાગે. અને એવો ધનપતિ થયેલો હોય દુઃખ જ હોય. કાળું ભગતને કે મહારાજ કે ભાઈ આ તને જમવાનું મળે છે માળા થાય છે, હું ખોટું? નહીં મહારાજ કાંઈ વધારે સુખી કરો. મહારાજ કે હું સુખ જોઈએ લાવો.
તે એના ઘરમાં એક કુહાડી હતી, કુહાડી. તે મહારાજને કે મહારાજ લો આને સોનાની કરી આપો, આને સોનાની કરી દો. મહારાજ અડ્યા. મહારાજ કે લે આ સોનાની કરી દીધી, બસ હવે સુખી. તો કે આ મહારાજ બસ આના ટુકડા કરી અને પછી મહારાજ વેચી દઈએ એટલે આના રૂપિયા આવશે ને એમાંથી પછી મહારાજ બસ આખી જિંદગી નીકળી જશે. મહારાજ કે વાંધો નહીં. રાત્રે મહારાજે કરી આપ્યા. કુહાડી હતી એ સોનાની અને મહારાજ કોદાળી હતી, કોદાળી સોનાની કરી આપીને કોદાળી આપીને મહારાજ કે જા આવે એટલે કાળું મકવાણા ને એની ઘરવાળી કોથળાની અંદર એ કોદાળી સોનાની જે મહારાજે કરી આપીને લઈને ગયા. તે કે હવે આના ટુકડા તો કરવા, હવે ટુકડા ક્યાં કરવા પડે, એ લુહાર પાસે કરવા પડે. તો કરિયાના ગામનો ધનો લુહાર હતો, એની પાસે કાળું ભગત ગયા. રાત્રે ઉઠાડ્યો પેલો ધનો કે પણ ભગત અત્યાર શું છે, તો કે ઊઠ તને એક વસ્તુ મારે કામ કરવાનું, રાતે કરવું પડે, દાડે ના થાય, વસ્તી બહુ હોય. બોલો ને ભગત, કે ભગવાન સ્વામિનારાયણનો ભગત, હા ભગવાન સ્વામિનારાયણનો ભગત. કુહાડી પેલી કોદાળી લઈને ગયો ને બતાવી ઓલાને, તેના લુહારને કે આ છે ને આના મારે નાના નાના ટુકડા કરી દેવા છે, પછી સોનીને ઘેર જઈને વેચું, કારણ કે આવડી મોટી ક્યાં વેચાય. પેલો ધનો લુહાર તો ફાનસ કરીને જોયું કે હાની કોદાળી છે, ઓ આ તો સોનાની, સોનાની કોદાળી, કાળું મકવાણાને ત્યાં સોનાની કોદાળી. એનું મગજ છસકી ગયું. તે જ્યાં હોય ત્યાં બૂમો પાડે, આખી રાત આખા ગામમાં જઈને તાળીઓ પાડીને બૂમો પાડે. એને તો પેલે ટુકડા કરવાના બાજુ પર રહ્યા. કાળું ભગતને એની ઘરવાળી એ કોદાળી લઈને ઘેર ગયા સોનાની, મૂકી રાખી. અને આ ધનો હતો ને, ધનો લુહાર, એને આખા ગામમાં ઢંઢેરો પીટી દીધો કે કાળું મકવાણાને ત્યાં તો સોનાની કોદાળી, સોનાની કોદાળી. તે રાત્રે ચોરો આંટા મારવા લાગ્યા. ત્યાં બેઈને આખી રાત કોદાળી પકડીને જ બેહી રહેવું પડ્યું. જાગતા ને જાગતા સવારમાં મહારાજ પાસે જઈને કે મહારાજ આ હતી એવી કર દો. શ્રીજી મહારાજ કે અમને ખબર હતી આમાં સુખ છે જ નહીં, ધનમાં સુખ છે એવી કોઈ મોટાની કલમ જ નથી, સ્ત્રીમાં સુખ છે એવી કોઈ મોટાની કલમ જ નથી. એટલે તો શ્રીજી મહારાજે એમાંથી દૂર રાખ્યા છે. કોઈ સ્ત્રી હોય ને ભગવાન ભજવા માગતી હોય ને એમ માને પુરુષમાં સુખ છે એવી કોઈ મોટાની કલમ જ નથી, કોઈ જગ્યાએ સુખ છે નહીં. સુખ ભગવાનના ભજનમાં છે. મહારાજ કે અમારે તો નેત્ર મીચીને ભગવાનની મૂર્તિનું ચિંતવન કરીએ તેમાં જેવું સુખ છે એવું 14 લોકના રાજ્યને વિશે પણ નથી. વર્તાલનું 16મું. જો મહારાજ કે ધનમાં સુખ હોત તો મોટા મોટા રાજાઓ રાજ્યનો ત્યાગ સારું કરત, ધનનો ત્યાગ કરીને ભરત જેવા રાજા પુલાશ્રમ ન જાત, ધનનો ત્યાગ કરીને મોટા મોટા રાજાઓ નીકળી ગયા હિમાલયમાં જતા. પહેલાં રાજાઓ જ્યારે ભગવાનને ભજવાની એમની ઉંમર થતી અને જગતમાંથી વૈરાગ્ય થતો ત્યારે હિમાલયની ગોદો ખોળતા અને ત્યાં જતા રહેતા. જો રાજ્યમાં ધનમાં સુખ હોત તો સા સારું ત્યાગ કરત, જો સ્ત્રીમાં સુખ હોત તો ચિત્રકેતુ રાજા કરોડ સ્ત્રીનો સા સારું ત્યાગ કરત. માટે ધનમાં સુખ છે જ નહીં, એમાં દુઃખ જ છે. જેટલું ભગવાનને પ્રાર્થના કરવી, પ્રભુ મને જરૂરિયાત પૂરતું દેજો, બહુ ઝાઝું દઈ દેતા નહીં, નહીં તો એનું આયોજન કેમ કરવું ને એમાં જ ગાંડો થઈ જાય માણસ. ભગવાન ભજવાનો અવરોધ ના થાય. મહારાજ કે સત્સંગીને જો ધન ના દઈએ તો કે ભગવાન કંઈ દેતા નથી, હું ભગવાન ભજીએ, અને જો દઈ દઈએ તો પછી એમ કે નવરા થતા નથી, શું કરીએ. હવે નવરા જ નથી, બોલો. પહેલાં હાવ નવરો હોય અને પછી ધન જેમ જેમ આવતું જાય ને એમાં નવરો ના થાય. કથા સાંભળવા નવરો નહીં, ભજન કરવા નવરો નહીં, સેવા કરવા નવરો નહીં, તો આ તો ગુમાવ્યું ઉપરથી. અને ધન તો પાછું ગમે એટલું ભેગું કરો તો એની કોઈ દિવસ એનાથી કોઈને તૃપ્તિ થતી નથી, કોઈને તૃપ્તિ ના થાય. એક મહાત્મા બેઠા હતા, એની પાસે એક જણાએ જઈને કંઈ ભિક્ષા આપી. એટલે પેલા મહાત્મા કે ભાઈ તું મને શું ભિક્ષા દેવાનો, મારે કાંઈ ભિક્ષા જોતી નથી, તું જ મોટો ભિખારી છો. તો ઓલો કે શાનો ભિખારી, એ રાજા હતો, શાનો ભિખારી. ત્યારે મહાત્મા કે તને એવી ઈચ્છા છે કે તારું આ રાજ્ય છે ને હજુ વધારું, તો કે હા. તને એવી ઈચ્છા છે કે તારો રાજ્યનો ખજાનો છે વધે, તો કે હા. તને એવી ઈચ્છા છે કે તને જેટલું ધન તારી પાસે છે એના કરતાં તું જ આખી પૃથ્વી પર મોટો ગણાય, તો કે હા. ત્યારે પેલા મહાત્મા કે
મારી પાસે તો મને તો છે ને આ પેટમાં જોઈ એટલો રોટલાની ભિક્ષાની આશા છે, અને તું તો કેવડો મોટો ભિખારી, કરોડોની ભીખ તું માગવાવાળો છો, તારે જ કરોડો રૂપિયા જોઈએ, ત્યારે તો તારે તો મોટા મોટું આ રાજ્ય છે એના કરતાં હજુ વધારે જોઈએ, તારી ભીખ કેવડી મોટી એટલે તું બહુ મોટો ભિખારી, આમ કહી અને ત્યાંથી ચાલતા થઈ ગયા. માટે ધનમાં સુખ નથી. ભગવાન સ્વામિનારાયણ અને મોટાની કલમ છે. ધન તો એટલું જ કામનું છે કે જેટલું આપણા કંઈક ઉપયોગમાં આવે, અને કોઈ ગરીબ, સત્સંગ, ભગવાન, સંત, બ્રાહ્મણ, ગાય એ આદિકના ઉપયોગમાં આવે ને આટલો ધનનો ઉપયોગ, બાકી તો પડી રહ્યું હોય અને એને કેવી રીતે વાપરવું. આ મોટા મોટા ચરુ નથી નીકળતા, અમુક જૂના ઘરો હોય એને ખોદકામ કરે તો એ ઘરોની નીચેથી ચરુ નીકળે છે. કંડારી ગામમાં જ ચરુ નીકળ્યા હતા. મંદિર તોડવાનું થયું ત્યારે આજુબાજુના જે ઘર હતા એ ઘરો તોડ્યા, કેટલા ચરુ ત્યાંથી રૂપિયા ને બધું નીકળ્યું હતું. હવે જેને દાટ્યા એ કઈ વાપરવા આવ્યા? દાટ્યા હતા એ કોઈને ખબર હતી? એ તો જ્યારે આ બધું ખોદવાનું થયું ત્યારે અંદરથી નીકળ્યા ને એ માટીના ઢગલા ભેગા જાતા હતા, એમાં ખખડ્યું ત્યારે ખબર પડી કે આવું કંઈક છે. હવે જેને દાટ્યું છે એ વાપરવા રહ્યો નહીં, અને જે મળ્યું એ કોઈની ભાગ ગયું નહીં. એટલે ધન છે એને બહુ સંગ્રહ કરવો, બહુ સંગ્રહ કરવો. એવું ક્યારેય પણ ભગવાનનો ભક્ત ક્યારેય ના માને ધનથી હું સુખી થઈશ. હા, આપણી જરૂરિયાત પ્રમાણે, અત્યારના યુગ પ્રમાણે, તમારા દીકરા દીકરીઓ છે, તમારે એને કોલેજ કરાવવાની છે, ભવિષ્યમાં કેવી રીતે ખર્ચ કરશો, પરણાવવાના છે, એનું આયોજન કેવી રીતે કરશો, આ બધું તમારે કરવું જોઈએ. તમે ગૃહસ્થ આશ્રમમાં છો, એનું આયોજન તમારે કરવું જ જોઈએ. એવું ના ચાલે કે ભગવાન ભરોસે બધું થશે, એવું નહીં. આયોજન બધું કરવું જોઈએ, પણ એ આયોજન કરતાં કરતાં એવું ના થવું જોઈએ કે આપણે બસ ધન સિવાય આપણને મગજમાં બીજું કંઈ આવે જ નહીં. કારણ કે બહુ મોટો એ ડંખ છે, બહુ મોટો ડંખ છે, અને રહી જાય ને તો અંતકારે એ જ બધું સાંભળે, અને સાંભળતા સાંભળતા મૃત્યુ થાય તો જીવનું બહુ ખરાબ થાય. એટલે શ્રીજી મહારાજ કહે છે, અમે તો ધનાઢ્યને બધી ચિંતા, અમારે કોઈ ચિંતા છે નહીં. ત્યારે પર્વતભાઈએ શ્રીહરિને કહ્યું, લક્ષ્મી, લક્ષ્મીજી પ્રસન્ન મનથી તમારા ચરણ સમીપે નિવાસ કરીને રહ્યા છે. રે દેશે દી કહાવત જે તે ચરણ તુમારે સેવત તે તે તુમ ન દેખત નજર કરતાહી તુમ ન દેખત નજર કરતાહી એસે અનંત ચરણ તવ ચાહી એસે અનંત ચરણ તવ ચાહી અનંત બ્રહ્માંડ કે અધિપતિ જેતા ભવ બ્રહ્માદિક દેવ હિતેતા તુમકો પ્રસન્ન કરણ દિન રાતે તુમકો પ્રસન્ન કરણ દિન રાતે મનોરથ કરત વિવિધ હિ ભાતિ. પર્વતભાઈ કહે છે, મહારાજ જે કાંઈ રિદ્ધિ અને સિદ્ધિ કહેવાય છે તે સૌ આપના ચરણોની સેવામાં જ રહે છે, અને આપ તેના તરફ નજર કરીને દેખતાય નથી એવા તો અનંત છે કે જે આપના ચરણોની સેવાને ચાહે છે. રિદ્ધિઓ સિદ્ધિઓ ભગવાનના ચરણમાં, ભગવાનના સત્પુરુષોના ચરણમાં સહેજે રહેલી હોય, પણ એની બાજુ જોતા નથી. નવનિધિ બધું જ મળે પણ એમાં ક્યારેય મન ન ચડે. વ્યાપકાનંદ સ્વામીના આખ્યાનમાં લખ્યું, રિદ્ધિઓ સિદ્ધિઓ ભગવાન અને ભગવાનના મોટા પુરુષના ચરણમાં રહેલી છે, એના સંકલ્પમાં રહેલી છે. મેં આગળ પણ એકવાર કથામાં આ દ્રષ્ટાંત દીધું છે. આજે પણ અહીં રિદ્ધિઓ સિદ્ધિઓ સામે જોતા નથી, એ દ્રષ્ટાંત જ્યારે અહીં આવ્યું ત્યારે દ્રષ્ટાંત મને યાદ આવે છે કે ભુજવાળા ઘનશ્યામ જીવનદાસજી સ્વામી જ્યારે ભૂકંપ થયો ભુજને વિશે, અને સ્વામી અને મહંત સ્વામી જે એ સમયના જે હતા, બંને સદગુરુ સંતો, મહાન સમર્થ સાધુ જેને ઓળખવા પણ મુશ્કેલ પડે, એવા મોટા પુરુષો કે જે મોટા પુરુષોના સંકલ્પ માત્રમાં ધારે તે થાય, એવા મોટા પુરુષો
ભુજમાં ભૂકંપ થયો ત્યારે ભુજના જીર્ણોદ્ધાર માટે, આજુબાજુના ગામડાઓના જીર્ણોદ્ધાર માટે, ફરીથી ત્યાં આગળ બધા આવાસ થાય એના માટે સ્વામી ફંડ ફાળો કરવા નીકળેલા બંને મોટા પુરુષો. લંડનના હેરો મંદિરની અંદર બંને મહાપુરુષો વિરાજમાન હતા અને ત્યાં આગળ એ મંદિરોના રિવાજ પ્રમાણે કચ્છ ભુજથી સંતો આવે અને કોઈ પણ મંદિરનું કંઈ કામ કરવાનું હોય કે કોઈ પણ ફંડ ફાળો કરવાનો હોય તો એવું નહીં કે તમારે જે લખાવવું હોય ત્યાં લખાવી દેજો ટેબલ ઉપર, એવું નથી. ત્યાં સિસ્ટમ એવી છે, બોલતા જાય બધાય કે મારે, તમારે જે મંડાવવું હોય મંડાવો, મંડાવું શબ્દ વાપરે, તમારે જે મંડાવવું હોય મંડાવો, હાલો. એટલે આમ પૂછતા જાય, બોલો ભાઈ તમારે તમારે તમારે, આમ પૂછતા. આખી સભા 200-500 હજારની બેઠી હોય, પોતપોતાનું જે હોય એ મંડાવે, હું આટલા આમાં સેવા કરીશ. બધાએ પોતપોતાની સ્થિતિ પ્રમાણે હરિભક્તોએ સેવા કરી. સેવા કર્યા પછી બધા હરિભક્તો છૂટા થયા ત્યારે એ મોટા સંતો ત્યાં બેઠા હતા ગાદી તકી, અને ત્યાં બે ચાર હરિભક્તો એવા ખપવાળા, સત્સંગના નિષ્ઠાવાળા બેઠા હશે. તો બીજા બધા જતા રહ્યા પણ એવા હરિભક્તો બેઠા, ત્યારે ઘનશ્યામ જીવન સ્વામી એમ બોલ્યા કે આ રિદ્ધિઓ સિદ્ધિઓ તો પગમાં આંટા મારે છે, કે રિદ્ધિઓ સિદ્ધિઓ તો પગમાં આંટા મારે છે, તમારી પાસેથી લેવાની કોઈ જરૂર નથી. ધારીએ ને તો ભોમાંથી રૂપિયા કાઢીએ, સ્વામી કે, સ્વામીના શબ્દો, ધારીએ ને તો ભોમાંથી રૂપિયા કાઢીએ, અને ધારીએ ને તો આકાશમાંથી મેઘ વરસીને એમ રૂપિયા વરસાવીએ. રિદ્ધિઓ સિદ્ધિઓ તો આંટા મારે છે, પણ જે કંઈ કરીએ છીએ ને, માગીએ છીએ ને, એ તમારા કલ્યાણને અર્થે કરીએ છીએ. આ ઘનશ્યામ જીવન સ્વામીએ પોતે ત્યાં બેઠેલા હરિભક્તોને કીધેલું, અને એ હરિભક્તોએ મને વાત કરેલી કે સ્વામી મોટા પુરુષો કેવા હોય, ભગવાન જેમાં અખંડ રહ્યા હોય, ભગવાન પોતે હોય કે ભગવાન જેમાં અખંડ રહ્યા હોય એવા મોટા પુરુષો હોય, રિદ્ધિઓ સિદ્ધિઓ એના ચરણમાં રહેલી છે, બધું જ એના ચરણમાં રહેલું છે. અને જે કાંઈ આપણને જાહો જહાલી રંગ બધું જ દેખાતું હોય, બધું જ ભગવાન અને ભગવાન જેમાં અખંડ રહ્યા છે ને એવા પુરુષોની હયાતીના કારણે દેખાતું હોય છે, પણ આપણને ખબર હોતી નથી. એવા ભગવાનને, એવા મોટા પુરુષો જ્યારે અદૃશ્ય થાય ને, તરત જ જો પાછળ એવો કોઈ ભગવાનને ધારી રાખવાવાળા મોટા પુરુષ ના હોય તો તરત આપણને ખબર પડી જાય કે આ રંગ ઉડી ગયો. આ રંગ ઉડવાનું કારણ શું? તો કે ભગવાનને ધારવાવાળા વિદાય થઈ ગયા, ભગવાનને ધારવાવાળા વિદાય થઈ ગયા. માટે આ રિદ્ધિઓ સિદ્ધિઓ ભગવાનના ચરણમાં છે એમ પર્વતભાઈને દેખાતું. પર્વતભાઈ કે મહારાજ, તમારા ચરણમાં રિદ્ધિઓ સિદ્ધિઓ રહે છે, પણ તમે તો એની બાજુ જોતાય નથી. એવા તો અનંત છે કે આપણા ચરણોની સેવાને ચાહે છે. અનંત બ્રહ્માંડોના અધિપતિ એવા ભવબ્રહ્માદિક ઈશ્વરો પણ આપણે રાજી કરવા માટે રાત દિવસ વિવિધ પ્રકારના સંકલ્પો કરતા હોય છે. દેવોની જે સંપત્તિ કહેવાય છે તે પણ આપની સેવામાં કોઈ વાર પણ ઉપયોગી થાય એવો વિચાર તેઓ રાત દિવસ કરતા હોય છે. દેવતાઓ એવો વિચાર કરે છે. કેવો વિચાર કરે છે? દેવકી સંપત કહાવત જેતી, સેવ મે તુમારી ઈચ્છત તેતી, તુમારે અર્થ આવે કોવારા, એસે નિશ દિન કરત વિચારા, તુમારે અર્થ આવે કોવારા, એસે નિશ દિન કરત વિચારા. આપણી સંપત્તિનો ઉપયોગ ભગવાન માટે થાય આવું તો દેવતાઓ ઈચ્છે છે. દેવતાઓને પણ એમ થાય છે કે અમારી સંપત્તિનો ઉપયોગ ભગવાનના ઉપયોગમાં થાય. માટે ગૃહસ્થ આશ્રમમાં રહેલા જે ભગવાનના ભક્તો છે એને પોતાની જરૂરિયાત અને પોતાની જે વ્યવસ્થા એ સિવાય વધારે જો એને ધન મળે છે તો, હમણાં શનિવારની કથા દરમિયાન પણ મેં કીધું હતું કે એ જે ધન મળે છે એ પોતા માટે નથી, એ ધન ભગવાન માટે વપરાવું જોઈએ. એ ધન સંત બ્રાહ્મણ માટે, ગરીબ માટે, ગરીબ કન્યા માટે, ક્યાંક ને ક્યાંક ગાયો માટે, એના માટે વપરાવું જોઈએ. એ ધન ઉપર બધો જ આપણો અધિકાર નથી. જેટલું ધન કોઈને ત્યાં, આમાં કેવું છે, કોઈકને ત્યાં ફક્ત એવું હોય કે બે ટાઈમ રોટલા જમીને માંડ એનું ચાલે અને પૂરું થાય,
અને ઘણા ત્યાં ભગવાન એટલું બધું આપે કે ખાતા ખૂટે, અરે ખાતા વધે, ગમે એટલું વાપરે, ગમે તે રીતે વાપરે, પણ એને ત્યાં કોઈ દી ખૂટે જ નહીં એટલું ભગવાને દીધું હોય. તો એવું જેને ભગવાને દીધું છે એ બધાએ એટલું ધ્યાન રાખવું કે આ બધું મારા માટે ભગવાને દીધું નથી. દેવતાઓ પણ જો એવું વિચારે છે કે અમારી સંપત્તિનો ઉપયોગ ભગવાન માટે થઈ જાય, જીવન તો એનું જ સાર્થક છે કે જેનું તન મન ધન બધું જ ભગવાનને અર્થે થઈ જાય, એના જ જીવન સાર્થક છે. કારણ કે આ પૃથ્વી પર આપણે ઘણી વખત જન્મ્યા, ઘણી વખત અનેક સંપત્તિઓ મેળવી, પરંતુ કોઈ વખત પણ આપણે ભગવાનને અર્થે વપરાના નથી. આ જન્મે આપણે તનથી મનથી ધનથી બધી જ રીતે ભગવાનને અર્થે વપરાઈ જાશું તો એમાં આપણું આત્યંતિક કલ્યાણ થઈ જશે. દેવતાઓ જે વાતને ઈચ્છે છે એ વાત આપણને સહેજે મળી છે. દેવોની જે સંપત્તિ કહેવાય છે એ પણ આપણી સેવામાં કોઈ વાર પણ ઉપયોગી થાય એવો વિચાર રાત દિવસ દેવતાઓ કરતા હોય છે. દેવોને આપની સેવા કરવાનો યોગ મળતો નથી. દેવતાઓને કરવું છે, ઇન્દ્રને બહુ કરવું હોય કે મારે સ્વર્ગમાંથી થોડુંક ભગવાનને મંદિર નીચે બાંધે છે તો દેવું છે, પણ એની સંપત્તિ કામ લાગે નહીં. અને દેવો પણ મનમાં મૂંઝાય છે તેના કારણે. તેના સન્મુખ આપ જો દ્રષ્ટિ કરો તો દેવો પણ મનમાં ઘણું ખુશી થાય છે, કંઈક લો તો સારું, પણ મહારાજ કે અમે દેવતાઓનું કલ્યાણ કરવા નથી આવ્યા, અમે તો આ પૃથ્વી લોક ઉપર જે મુમુક્ષુઓ છે ને એનું કલ્યાણ કરવા આવ્યા છે. બાકી તો સ્વર્ગાદિકની સંપત્તિ અહીં આગળ જો દેવતાઓ ભગવાન ઉપયોગમાં લે અને અહીં આગળ જો મૂકી દે તો ઓહો, પૃથ્વી પર તો એવું કાંઈ છે જ નહીં, જે સ્વર્ગમાં છે એવું પૃથ્વી પર કાંઈ નથી, એવું બધું છે એમની પાસે. તો એવા હીરા, એવા એવા મોતી, એવું સોનું, એવા એના વૈભવ, એ વૈભવમાંનો અહીં છાંટો પણ નથી. આ અમેરિકાના બધા દેશોમાં દેખાય છે ને, આ બધા જે વૈભવશાળી દેશો દેખાય છે એના કરતાં તો અબજો ઘણું સ્વર્ગ આદિક લોકની અંદર વૈભવ અને સુખ છે. ત્યાંથી જો એ દેવતાઓનું ભગવાન અહીં ઉપયોગમાં લે તો અહીં આગળ કેવી જાહો જહાલી થઈ જાય, પણ ભગવાનને એ ગમતું નથી. ભગવાન તો જીવોના કલ્યાણ અર્થે આવ્યા છે, એટલે તો કડિયાના પગાર ચડી જાય, નહીં તો શ્રીજી મહારાજ હોય લક્ષ્મીચરણમાં હોય અને ગઢપુરમાં કડિયાના પગાર ચડી જાય એવું કેવી રીતે થાય. પણ ખેંગાર ભગત જેવો કોઈ ભગત ઓળખા હોય ને મહારાજને, એટલે કડિયાના પગાર ચડે, બાકી કડિયાના પગાર ચડે નહીં. ત્યારે શ્રીહરિએ કહ્યું, દેવોનું જે ધન છે તે અમારે ખપમાં ના આવે. અમે જો લગારેક પણ ઈચ્છા કરીએ તો ધનનો કોઈ પાર જ રહે નહીં. મહારાજ કે જો અમે ઈચ્છીએ ને તો ધનનો કાંઈ પાર રહે નહીં. અમારે જ્યારે ધનની જરૂર પડે છે ત્યારે તે ધનનો પાર રહેતો નથી. અરે, અમે વનમાં કે પહાડમાં જઈને બેસીએ તો ત્યાં આવીને પણ ધનની વૃષ્ટિ થાય. શ્રીજી મહારાજ કે આવું છે, અમારે ધનને દેવોનું ધન લેવાની જરૂર નથી, કારણ કે અમારે ખપમાં આવે નહીં. અમારે જો જરૂર પડશે, હમારે અર્થ પરત હે જબ હી, ધન કો પાર ન રહત હે તબ હી, વનગીરી મેં હમ બેઠે જાઈ, ધન કી વૃષ્ટિ તિહા હોવે આઈ. જંગલમાં જઈને બે તો જંગલમાં ધનના ડગલા થાય. મહારાજ કે ધનને કરવું છે શું, અમે એને ઠીક માનતા નથી, અમને ઠીક બિલકુલ નથી લાગતું. ધનની મોટપને અમે ક્યારેય લગાર પણ ગણતા નથી. રાખથી લઈને બ્રહ્મા સુધીના જેટલા પ્રાણી કહેવાય છે બધાને ધન તરફ જેટલી દોડ છે તેટલી દોડ ધનપતિ તરફ નથી. ધનના પતિ કોણ છે? ભગવાન. બધાને ધન જોઈએ છે પણ ધનપતિ કોઈને જોઈતા નથી. એવાને અમે રાખ કરતાં પણ અધિક રાખ જાણીએ છીએ. જેને ભગવાન સિવાયનું બીજું ધન જોઈએ છે, મહારાજ કહે તો ગરીબમાં ગરીબ રાંકામાં રાંકો છે. અને મહારાજને, મહારાજે વચનાવતમાં પણ કહ્યું, અમારે બહુ રૂપિયાવાળા જોડે બનતું નથી, મોટા માણસ સાથે બનતું નથી. કારણ કે એને રાજ્યનો મદ હોય ને ધનનો મદ હોય, અમારે ત્યાગને વૈરાગ્યનો મદ છે. તો મહારાજે મોટા મોટા શેઠિયાઓ, મોટા મોટા અંગ્રેજ ઓફિસરો, એને તો મહારાજ મળ્યા, એ લોકોને બહુ પ્રેમથી ભેટ્યા. મોટા મોટા સયાજીરાવ જેવા રાજાઓએ બોલાવ્યા, મહારાજ ત્યાં તો ગયા છે.
તો મોટા માણસ અરે બનતું નથી ગયા કેમ, પ્રશ્ન એ છે ને. પણ એનું કારણ એ છે, મોટા માણસો હતા સમાજની દ્રષ્ટિએ, પણ મુમુક્ષુ પણ એટલા જ હતા, મુમુક્ષુ પણ એટલા હતા. અંગ્રેજ જેને મહારાજ સર માલકમને મળવા ગયા, એની ચિઠ્ઠી છે રાજકોટના ગવર્નરની મહારાજ ઉપર લખેલી કે તમે જો મને મળવા ના આવી શકો તો મારે ત્યાં તમારા દર્શને આવવું છે. મેં તમને બે ત્રણ પત્રો લખ્યા પણ હજુ તમારા દર્શન થયા નથી, માટે હું તલપું છું તમારા દર્શન વિના. ત્યારે શ્રીજી મહારાજ રાજકોટ ગયા છે. એ લોકો સત્તાના પીપાસુ નહોતા, એ ભગવાનના પીપાસુ હતા. સયાજીરાવ ગાયકવાડે આપેલો હાર જે હરિકૃષ્ણ મહારાજ પહેરે છે ઘણી વખત, જે જૂના મહારાજના જે જૂના પિક્ચરો છે એમાં છે ફોટાઓની અંદર, એ હીરાનો હાર ડાયમંડનો, એટલો મોંઘો હાર છે, ડાયમંડ એટલા મોંઘા છે, એટલા બધા મોંઘા છે. કેટલો ભાવ હશે ત્યારે એટલો મોંઘો ડાયમંડનો હાર, એની કિંમત ના થઈ શકે એટલો મોંઘો હાર છે. તો એને કેટલો ભાવ હશે ત્યારે હાથી ઉપર સવારી કાઢી હશે, બોલાવ્યા હશે. તો પણ મહારાજને ગમતું તો દાદાના દરબારમાં, સયાજી રાવ જેવો દાદાના દરબારનો કોઈ વૈભવ નહોતો, અક્ષર ઓરડીનો કોઈ વૈભવ સયાજીરાવના દરબાર જેવો નહોતો. એ મુમુક્ષુ હતા, છતાં પણ મહારાજ રોકાયા તો દાદાના દરબારમાં, સુરાબાપુના દરબારમાં. એ લોકો રાજાઓ ખાલી ગામના રાજાઓ હતા, એમની સંપત્તિ ભલે ઘણી કહેવાતી હશે પણ સયાજીરાવ સામે કાંઈ એવી મોટી સંપત્તિવાળા નહોતા, ગાર માટીના મકાનો હતા. કાંઈ સયાજીરાવ ગાયકવાડ જેવા મોટા કિલ્લાઓ થોડા હતા દાદાને કે સુરાબાપુને ત્યાં, ગાર માટીના ઓરડા આજ જોઈએ છે તે એ હતા. તાજે 200 વર્ષ પહેલાં શું હોય એમ જ હોય એવું હતું, છતાં પણ મહારાજને ગમતું. મહારાજ કે ધનપતિ પાછળ કોઈની ડોટ નથી, ભગવાન પાછળ કોઈની, અને કોઈ ધનવાનને બહુ આગળ કરે ને, અને બહુ ધનવાન પાછળ તો મહારાજને ગમતુંય નહીં. પોલારપુરમાં મહારાજ હતા, તે મહારાજ થાળ જમીને ચાલતા હતા. પછી મહારાજ પોલારપુરથી નીકળ્યા થાળ જમીન, બધા હરિભક્તો વળાવવા ગયા. એમાં એક પૈસા પાત્ર એક ગામનો માણસ હતો, રૂપિયાવાળો, બહુ રૂપિયાવાળો, શેઠિયો મોટો. તે એક પ્રભુદાસ કરીને સાધુ હતા, તે વારે વારે મહારાજની પડખે જઈ ઊંચા થઈને કે મહારાજ આ બહુ પૈસાવાળો છે, આ બહુ પૈસાવાળા છે મહારાજ. તો મહારાજ કાંઈ ધ્યાન ના આપે, મહારાજ ચાલ્યા કરે. તે પેલા સાધુ પાછા મહારાજના મોઢા આગળ જઈને કે મહારાજ આ બહુ પૈસાવાળા છે, બહુ પૈસાવાળા છે. મહારાજ આમ પાછા આમ કશું મહારાજ ધ્યાન આપ્યા વિના હાલ્યા કરે. ત્રીજી વખતે પ્રભુદાસ સાધુએ કીધું, મહારાજ આ બહુ પૈસાવાળો. મહારાજ કે પૈસાવાળો તેને બટકાભર કે, એને બટકાભર પૈસાવાળો હોય તો તારું પેટ ભરાય, તો પૈસાવાળો પૈસાવાળો મંડ્યો માળા કર કે. ભગવાનને પૈસાના મદવાળો નથી ગમતો. કેટલાય ભગવાનના ભક્તો છે સંપત્તિવાળા છે, પણ એને એટલું બધું એમાં નિર્માણીપણું દાસત્વ ભાવ હોય કે આપણે જોતા રહી જઈએ કાને આટલું દાસત્વ ભાવ. ભગવાનના વિયોગમાં રડે, ભગવાન નથી મળ્યા અને આ સંપત્તિ મળી છે એમાં રડે, પ્રાર્થના કરે કે આ સંપત્તિ બંધનરૂપ ના થાય. સંતો પ્રાર્થના કરજો ભગવાનને, આ મને બંધનરૂપ જન્મ મરણનો હેતુ ના થાય. આવા સંપત્તિવાળા ભગવાનના જે ભક્તો છે, જેના આત્માઓ જાગતા છે, કોઈ સદગુરુ સંતના હાથે ઘડાયા છે અથવા ઘડાઈ રહ્યા છે, એ તો બધા વંદનીય છે. પણ જાજાને સંપત્તિમાં ભગવાન ભૂલાય છે. શ્રીજી મહારાજ કે ધનપતિ તો પરમેશ્વર છે, તેના તરફ જેને અપાર તાન હોય તે તો ધનને ધૂળ સમાન માને છે, તેના મનમાં ધનના પ્રત્યે લગાર પણ ભાવ હોતો નથી, અને દિન પ્રતિદિન વધારે ને વધારે પરમેશ્વરમાં જ અપાર ભાવ થતો રહે છે. પરમેશ્વર વિના એને ક્યાંય સાર મનાતો નથી. ભાગ્યશાળી તો એ છે જેને ભગવાન સિવાય બીજે સાર ના મનાય. એટલે શ્રીહરિના તાનવાળા તેઓ ક્યારેય અસાર વસ્તુમાં ભાવ કરતા નથી. જેને એક પરમેશ્વર સિવાય અન્ય વસ્તુમાં ભાવ ન હોય તે બધી સંસ્કૃતિથી મુક્ત થઈ ગયા છે, તેને ક્યારેય સંસારમાં ભટકવાનું રહેતું નથી, ક્યારેય ભટકવાનું રહેતું નથી. ભગવાન સિવાય બીજે ક્યાંય પણ ભાવ રાખવા જેવો નથી. ભાવ એક ભગવાનમાં કરવા જેવો છે. ચિંતામણીના સમાન કોઈ વિશેષ નથી. હા, કલ્પવૃક્ષ તેઓ કહી શકાય, પણ કલ્પવૃક્ષને ક્યાંય લેવાય નહીં, તે તો એકની એક જ જગ્યાએ રહે. ચિંતામણીને ક્યાંય સાથે લેવાય ખરી, છતાં તે પણ મૃત્યુ પછી કાંઈ કામ લાગતી. ચિંતામણીને એક જગ્યાએથી લઈ જવાય ખરી,
ચિંતામણી સંગહી આવે તે હો, ચિંતામણીને આપણે જોઈતી હોય ત્યાં લઈ જવાય, આરે મરે પીછે કામ ન આવે એ હો, મોક્ષ પદ તામે ન રહાય હરિ ભજવે અંતરાય કરાવે. ચિંતામણી કોઈની પાસે હોય તો ચિંતવન કોનું થાય? ચિંતામણીનું. એટલે જ શ્રીજી મહારાજે ચિંતામણી આપી આપણને બે, એક પ્રથમના પહેલા પ્રમાણે ભગવાનની મૂર્તિ, એ તો ચિંતામણી તુલ્ય છે, ચિંતામણી તુલ્ય ભગવાનની મૂર્તિ છે, અને બીજી હરિચરિત્રામૃત સાગરમાં આધારાનંદ સ્વામી દ્વારા શ્રીજી મહારાજે બીજી ચિંતામણી આપણને આપી. સતપુરુષ હે ચિંતામણી જૈસે, એક મૂર્તિ ચિંતામણી અને બીજું મૂર્તિમાં જોડવાવાળી પ્રેરક ચિંતામણી. મૂર્તિ ચિંતામણી એ ઉપાસ્ય ચિંતામણી છે અને સંત ચિંતામણી એ પ્રેરક ચિંતામણી છે. સતપુરુષ હે ચિંતામણી જૈસે, જૈસો ચિંતવે મિલે તૈસે, ચિંતામણી સબ કોઈ છત સુખ, કો કો કબુ ન કરત દુખ. એક મૂર્તિરૂપી ચિંતામણી, એને રાખીને જે ધારો એ થાય, એમ સત્પુરુષ પણ એક ચિંતામણી છે, કોઈને દુઃખ આપવાનું ઈચ્છતા નથી, પણ જેવું ચિંતવો એવું ત્યાંથી પ્રાપ્ત થાય. બે ચિંતામણી શ્રીજી મહારાજે માન્ય કરી, એક મૂર્તિરૂપી અને એક સત્પુરુષરૂપી. આ બે જ ચિંતામણીને જતન કરીને જાળવવા જેવી છે, બાકીની ચિંતામણીઓ બધી જ દુઃખનું કારણ છે, ચિંતાનું કારણ છે, આપણા જન્મ ને મરણનું કારણ બને છે, બાકી બધું દુઃખરૂપ છે. જીવનમાં મૃત્યુ સુધી જાળવી રાખવાડી આ બે ચિંતામણી છે, અને આ બે ચિંતામણીને જબરજસ્ત પકડીને જેને રાખી, એનો ભવસાગર સુધરી ગયો, એનો જન્મ સુધરી ગયો, એને જે કરવાનું છે બધું થઈ ગયું, એના હાથમાં ધન આવી ગયું. માટે મૂર્તિ અને મૂર્તિમાં જોડવાવાળા સત્પુરુષ, આ બે ચિંતામણીને જબરજસ્ત પકડી રાખવી. બાકીની ચિંતામણી છે એ તો મૃત્યુ સામે છૂટી જશે, મૃત્યુ સમયે છૂટી જશે, પણ આ બે ચિંતામણી એવી છે, મૃત્યુ પહેલાં, મૃત્યુ સમયે અને મૃત્યુ પછી બધી જ જગ્યાએ સાથે રહેશે. ચિંતામણીમાં મોક્ષ પદ, ચિંતામણી પણ ભગવાનને ભજવામાં વિઘ્નરૂપ થાય છે, કારણ કે ચિંતામણીમાં મોક્ષ પદ રહ્યું નથી, ચિંતામણીમાં મોક્ષ નથી રહ્યો, પણ આ બે ચિંતામણી છે મૂર્તિરૂપી અને સત્પુરુષરૂપી, એ કામ લાગે છે. હમણાં જ આપણા નીરવ ભગત અશોકભાઈ કાછિયા એમના પિતાશ્રી અંબાલાલ દાદા ધામમાં ગયા. કલ્પના કરો, એ ધામમાં ગયા તો બીમાર તો ઘરે હતા જ, છઠ્ઠી ડિસેમ્બરે, છઠ્ઠી જાન્યુઆરીએ, પાંચમી જાન્યુઆરીએ કહેવાય એમના 92 વર્ષ પૂરા થયા, છઠ્ઠી જાન્યુઆરીએ એમને નીરવ ભગતને એમ કીધું કે તું મારો ભાઈ છે, તું મારો મિત્ર છે ને તું મારો ભાઈ, તને એક વાત કહું, કોઈને કરતો નહીં, મને આજે માનકી ઘોડી ઉપર મહારાજના દર્શન થયા, સાથે બે સાધુ હતા અને મને કીધું છે કે 20-25 દિવસમાં અમે તમને ધામમાં લઈ જઈશું. છઠ્ઠીએ દાદાએ આ વાત નીરવ ભગતને ઘરમાં કરી, સાતમીએ એની તબિયત નાદુરસ્ત વધારે થઈને દવાખાને લઈ જવા પડ્યા, અને 15મીએ મહારાજ આવીને ધામમાં લઈ ગયા. ચિંતામણી બે જ હાચવી હતી, ભગવાનની મૂર્તિ અને સત્પુરુષ. વિરસદ દ્વારા જ્ઞાનજી અંદાજી સ્વામી જેવાના આશીર્વાદ હતા, ગુરુજી જેવા મોટા પુરુષના દર્શન પણ હમણાં છેલ્લે છેલ્લે ગુરુજી સ્પેશિયલ ગયા હતા, ક્યાંય નહોતા જવાના, એમને ઘેર જઈને પધરામણી કરીને દર્શન આપ્યા, ઠાકોરજી લઈને સંતો ગયા હતા. તો એમને ભગવાનને સાધુમાં જે હતું, સાધુને જોઈને રડી પડતા, હું 2-4 વખત ગયો છું મને ખબર છે, સાધુને જોઈને રડી પડે. તો ભગવાનને સાધુમાં જ હેત હતું, ચેષ્ટા કરાવી ના સુવાન નહીં. જ્યારે જ્ઞાનજન સ્વામી કથા કરતા વિરસદવાળા, ત્યારે વચનામૃત એ વાંચતા, સ્વામી એની પર વિવેચન કરતા, તો આટલો નજીકથી જેને સત્પુરુષને સેવ્યા તેના હૃદયમાં સાધુ ને સત્પુરુષ કેટલા ઉતરી ગયા હોય, ભગવાનની મૂર્તિ ઉતરી ગઈ હોય. તો આપણને પ્રત્યક્ષ આટલા કળિયુગની અંદર, આટલા ફાસ્ટ જમાનામાં
આજે પરચા થાય છે કે મહારાજે છઠ્ઠીએ કીધું કે 20-25 દિવસમાં ગમે ત્યાં લઈ જઈશ, એમની એ વાત પોતાના દીકરાના દીકરાને કરી, 7મીએ હોસ્પિટલાઇઝ થાય અને 15મીએ મહારાજ લઈ જાય. આ બધુંય આજે બને છે. એટલે બધી જ ચિંતામણીઓ જે કંઈ ગણાતી હોય એને પડતી મૂકીને બે જ ચિંતામણી ઝાલવી, એક મૂર્તિ ચિંતામણી અને બીજી સંત ચિંતામણી, બે ચિંતામણીને પકડી રાખવી. બાકી બધુંય ટળવું હોય તો ટળે, પણ આ બે ના છૂટવું જોઈએ. અમે જ્યારે પરમેશ્વરના સામર્થ્યનો વિચાર કરીએ છીએ ત્યારે તેમના સિવાયનું બધું નિર્જીવ દેખાય છે. એટલે અમારી સમજણ તો એવી છે, એક પરમેશ્વર સિવાય બીજા ક્યાંય લગાર પણ ચોંટવું નહીં. મહારાજ કે અમારી સમજણ આવી છે, ભગવાન સિવાય બીજે ક્યાંય ચોંટવું જ નહીં. ભગવાન આપણને પોતાને આવી સમજણ આપે છે કે આપણે ભગવાન સિવાય ક્યાંય ચોંટવું નહીં. અમે ઉપર ઉપરથી તો જગતના જેવો બધો વ્યવહાર કરીએ છીએ, પણ અમારા હૃદયમાં એક પરમેશ્વર જ સત્ય છે એવો નિર્ધાર કર્યો છે. શ્રીહરિએ જ્યારે આટલી વાત કહી ત્યારે પર્વતભાઈ ધ્યાનમાં ઉતરી ગયા. પર્વતભાઈ મહારાજની વાત સાંભળતા સાંભળતા મૂર્તિમાં મસ્ત થઈ ગયા, સમાધિ થઈ ગઈ. શ્રીહરિએ તેમને જગાડ્યા છતાં તેઓ જાગ્યા નહીં, મૂર્તિમાં પ્રેમથી સંલગ્ન થઈ ગયા, ચોંટી ગયા. કેવા હશે બોલો, ભગવાનમાં વાત સાંભળતા સાંભળતા ભગવાનમાં ચોંટી ગયા, ઉખડી જ ના શક્યા. પછી શ્રીહરિએ આજ આનંદનો ઉર સમાય એ કીર્તન ગૌડાવ્યું. કીર્તનમાં એવી જોરદાર ભાવના કહી હતી, તેમાં મૂર્તિ સિવાય બીજો કોઈ ભાવ જ ન હતો. જ્યારે મધરાત થવા આવી ત્યારે શ્રી હરિવર પોઢી ગયા, સંતો ધ્યાનમાં બેસી ગયા, તેમને ધ્યાન કરતાં સવાર થઈ ગયું. ત્યારે સૌ સંતોએ નારાયણ ધૂન કરી, પછી તરત સૌ સ્નાન કરી આવ્યા. તત્કાળ સંતોએ દેવ સેવા પૂજાપાઠ વગેરે કર્યું. તેટલી વારમાં વિપ્રોનો વિશાળ સમુદાય આવવા લાગ્યો. 84 આવે, ચાલો ને લાડુ, ઘી ગોળ ને લાડુ. બધા વિપ્રો ઉતારો કરીને શ્રેરીના દર્શન કરવા આવતા. એ વખતે અપાર શોભાને ધારણ કરીને શ્રેરી પાઠ ઉપર બેઠા હતા. જેટલા વિપ્રો આવતા તેમના ગામના નામને પોતાના નામ ઘનશ્યામ પુરુષોત્તમ શ્રીહરી પૂછતા, પછી લખાવતા. જેટલા વિપ્રો આવતા તેમને તેટલું સીધું અપાવતા, તેઓ લાડુ બનાવીને જમતા. એ જમાનાનું ભોજન જ લાડુ હતું પહેલું. એ રીતે 6 માસ સુધી પછીથી વિપ્રોને જમાડતા રહ્યા. સંતો આવતા જતા રહેતા, પ્રદેશોમાં ફરતા રહેતા, તે રીતે જ હરિભક્તો પણ આવતા જતા રહેતા. આ પ્રમાણે 6 માસ સુધી ચાલ્યું. મેઘપુરમાં 6 મહિના સુધી લાડુનું ભોજન મહારાજે બધાને જમાડ્યું. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરણ સાગરના દસમપુરમાં મેઘપુરમાં 6 માસ પર્યંત વિપ્રોને જમાડ્યા. એ નામે વિષ્મો તરંગ સમાપ્ત થયો. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજં વાસુદેવં હરે માધવં કેશવં કામદં કારણં સ્વામિનારાયણ નીલકંઠં ભજે શ્રી ઘનશ્યામ મહારાજ.